नमस्कार, आप જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ ન્યૂઝ 18 ગુજરાતી આફ્ટરનૂન પ્રાઈમ ટાઈમ બુલેટિન સાથે ઉભરતા સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ ગરમીની તો રાજ્યમાં ગરમી વચ્ચે માવઠાની આગાહી છે દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે વરસાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદની આગાહી છે અમદાવાદ ગાંધીનગરમાં ગરમી યથાવત રહેશે તો ગરમી વચ્ચે માવઠાની આગાહી છે ફરી એક વખત ખેડૂતોને માવઠાનો માર સહન કરવો પડશે દક્ષિણ गुजरात में कमोसमी वरसाद पड़ी शके छे वेस्टर्न डिस्टर्बन्स ने कारण वरसाद नी आगाही करवामां आवी छे अमदावाद गांधीनगर में गर्मी यथावत रहेशे परंतु दक्षिण गुजरात में वरसाद नी आगाही कराई छे तो गर्मी वच्चे फरी एक वक्त मावठानो मार खेडूतोने सहन करवो पड़शे तो अमदावाद गांधीनगर में गर्मी यथावत रहेशे परंतु जे दक्षिण गुजरात नो विस्तार छे त्यां कमोसमी वरसाद थई शके छे अने फरी एक वक्त खेडूतोने आ मावठानो मार सहन करवो पड़शे बारिश रहेगा आपको बेसिकली साउथ गुजरात में एक्सपोर्ट करें देवन में जैसे बोले कालेश्वर वाणी है वो साउथ गुजरात में ही जैसे हम एक्सपोर्ट करें जो डांग ताप्ती नर्मदा डिस्ट्रिक्ट में और डे फाइव है कालेश्वर वाणी नहीं बट लाइट एंड एक्सपोर्ट करें साउथ गुजरात में अने हवे बात कायदाना चक्रव्यूहमां युवराजनी राज्यव्यापी तोड़कांड में वधु एक आरोपी की धरपकड़ करवामां आवी छे युवराजना साळानी सूरत थी धरपकड़ कराई छे एसआईटीए सूरत थी कानवा गोहिल ने पकड़ी पाड्यो छे जारे तोड़कांड में युवराजनी साथे तेना साळा पर पण आरोपो हता पुलिस आरोपी कानवा ने सूरत थी भावनगर लई रवाना थई छे कानवा गोहिल उर्फे कृष्णदेव सिंह की धरपकड़ तोड़कांड में पड़े पल की खबर न्यूज 18 गुजराती पर आपने आपता रहीश तो डमीकांड में तोड़ करवामां आव्यो हतो एसआईटी की तपास धमधमाट चालू छे तोड़कांड में एसआईटीए वधु एक की धरपकड़ करी छे युवराजना साळा की सूरत की धरपकड़ करवामां आवी एसआईटीए सूरत की कानपा गोहिल ने झड़पी पाड्यो छे तो तोड़कांड में युवराजना साळा पर पण आरोपो हता जेने झड़पी पाड़वामां आव्यो छे तो आ आखा तोड़कांड में पड़े पल की खबर न्यूज 18 पर आपने मळती रहेशे कानपा गोहिल उर्फे कृष्णदेव सिंह की धरपकड़ करवामां आवी छे कानपा ने सूरत थी भावनगर लई रवाना थया छे जारे पोलिस आरोपी ने लई हाल अत्यारे रवाना थई छे युवराजना साळा पर पण तोड़कांडनो आरोप हतो तो एसआईटीए सूरत थी कानपा गोहिलनी धरपकड़ करी छे तेने पकड़ी पाड्यो छे तोड़कांडमां वधु एक आरोपी जे युवराजनो साळो छे तेने झड़पी पाड़वामां आव्यो छे एसआईटी तेने भावनगर लावा रवाना थई चूकी छे सूरत थी कानपा गोहिलनी धरपकड़ करवामां आवी हती अने सूरत थी हवे भावनगर लई पोलिस रवाना थई छे कानपा गोहिल उर्फे कृष्णदेव सिंह की धरपकड़ करवामां आवी तोड़कांड में पड़े पल की खबर आप न्यूज 18 गुजराती पर जोई रहा छो अब जे रीते त्रण तस्वीरो जोई रहा छो के प्रथम में आरोपी कानभा छे त्यारबाद तेनुं आश्रय स्थान अने पोलीसे तेने दबोची लीधो छे तेना सीसीटीवी पण सामे आव्या छे पोलीसे तेने दबोच्यो कानभाने तोड़कांडमां वधु एक आरोपीनी धरपकड़ थई चूकी छे तो कानभानी कानभा नामनो जे आरोपी छे तेनी धरपकड़ करी देवामां आवी छे तो तोड़कांडमां एसआईटीए वधु एक आरोपीनी धरपकड़ करी छे डमीकांडमां खंडणी केसमां अत्यार सुधीमां सौथी मोटो खुलासो छे के युवराजना साळाना आश्रय स्थाने न्यूज 18 नी टीम पहोंची हती सूरतना अटवा विस्तारमां रोकायो हतो आरोपी कानभा गोपीपुराना पालविहार एपार्टमेंटमां रोकायो हतो कानभा फ्लेट नंबर 401B मित्रना घरे ते रोकायो हतो मित्र विक्रम पालना फ्लेटमां ते रोकायो हतो फिल्मी ढबे आरोपी कानभाने पोलीसे दबोची लीधो छे पोलीसे घरनो दरवाजो खखड़ाव्यो कोईए न खोल्यो पड़ोसीओनी मदद लई पोलीसे दरवाजो खोल्यो हतो विक्रमपालना घरनो गेट
ખોલવામાં આવ્યો હતો અને કાનબાની ધરપકડ કરાઈ હતી। ડમીકાંડમાં ખંડણી કેસમાં કાનબા પર પણ આક્ષેપ લાગ્યા છે। તો ડમીકાંડમાં તોડ અંગે ન્યૂઝ 18 ને સૌથી પહેલા પ્રસારિત કર્યો હતો આ અહેવાલ। જ્યારે બિપેન ત્રિવેદીના આરોપો અંગે સૌ પહેલા અહેવાલ ન્યૂઝ 18 ને પ્રસારિત કર્યો હતો। ડમીકાંડમાં ખંડણી કેસમાં પળેપળની ખબર ન્યૂઝ 18 પર પણ આપવામાં આવી હતી। તો ડમીકાંડમાં ખંડણીનો આરોપ છે, ધરપકડનો દોર શરૂ છે, ત્યારે યુવરાજના સાળાની ધરપકડ કરવામાં પાલવિહાર એપાર્ટમેન્ટના કે જે તે મિત્રના ઘરે રહ્યો હતો ત્યાં ન્યૂઝ 18 ની ટીમ પહોંચી હતી। આ સીસીટીવી પણ આપ જોઈ રહ્યા છો કે જેમાં તેની ધરપકડ કરવામાં આવી હતી। ફિલ્મી ઢબે કાનબાને દબોચી લેવામાં આવ્યો હતો, તે તેના મિત્રના ઘરે રોકાયો હતો, દરવાજો ખટખટાવવામાં આવ્યો હતો, પરંતુ તેણે દરવાજો નહોતો ખોલ્યો। ત્યારબાદ પડોશીની મદદ લઈ દરવાજો ખોલવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેની કાનબાની ધરપકડ કરવામાં આવી હતી। બે ત્રણ સીસીટીવી આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે ફિલ્મી ઢબે કાનબાની ધરપકડ કરવામાં આવી। તો યુવરાજને આજે કોર્ટમાં રજૂ કરાશે। ભાવનગર પોલીસની ટીમ યુવરાજને કોર્ટમાં રજૂ કરતા પહેલા ડીએસપી કચેરી લઈ ગઈ। યુવરાજસિંહ જાડેજાની નીલમબાગ પોલીસ મથકમાં ધરપકડ કરવામાં આવી હતી અને જ્યાં તેમને લોકઅપમાં રાખવામાં આવ્યા હતા। ત્યારબાદ આજે સવારે યુવરાજસિંહ જાડેજાને એસઆઈટીની ટીમ ફરી ડીએસપી કચેરી લઈ ગઈ હતી। તો યુવરાજસિંહની ધરપકડને લઈ વિદ્યાર્થીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે। અમદાવાદમાં એનએસયુઆઈનો વિરોધ જોવા મળ્યો હતો। ગુજરાત યુનિવર્સિટી બહાર એનએસયુઆઈનો વિરોધ હતો। યુવરાજસિંહને મુક્ત કરવા માટે એનએસયુઆઈએ માંગ કરી હતી। રોડ પર ઉતરી સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો। તો યુવરાજસિંહની ધરપકડને લઈ વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો હતો। જ્યારે યુવરાજસિંહને મુક્ત કરવા માટે એનએસયુઆઈએ માંગ કરી હતી, એનએસયુઆઈએ સૂત્રોચ્ચાર કર્યા હતા, વિરોધ નોંધાવ્યો હતો, જેને લઈ પોલીસે તેઓની અટકાયત પણ કરી હતી। તો એનએસયુઆઈની માંગ હતી, તેઓ રોડ પર ઉતરી અને સૂત્રોચ્ચાર કર્યા હતા, વિરોધ કર્યો હતો। ગુજરાત યુનિવર્સિટી બહાર જ એનએસયુઆઈનો વિરોધ હતો। યુવરાજસિંહને મુક્ત કરવા એનએસયુઆઈએ માંગ કરી છે। હાથમાં પ્લે કાર્ડ લઈ સૂત્રોચ્ચાર કરી એનએસયુઆઈએ યુવરાજસિંહને મુક્ત કરવા માંગ કરી। ડમીકાંડમાં ખંડણીના આરોપમાં યુવરાજસિંહના સાળા કાનબા ગોહિલની પણ સુરતથી ધરપકડ થઈ છે। કાનબા પર ખંડણી આરોપમાં સંડોવણીના આરોપ છે। આરોપી કાનબાની ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલા વિક્ટોરિયા પ્રાઇમમાં ઓફિસ આવેલી છે અને આ એ જ ઓફિસ છે કે જ્યાં યુવરાજસિંહ દ્વારા રૂપિયાની લેવડદેવડ માટે મીટિંગ કરી હતી, જેમાં યુવરાજસિંહના બંને સાળા અને અન્ય ડમી વિદ્યાર્થીઓના નામ ન ખોલવા પૈસાની માંગ કરવામાં આવી હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો। તો તોડકાંડમાં એસઆઈટીએ વધુ એકની ધરપકડ કરી છે। યુવરાજસિંહના સાળાની સુરતથી ધરપકડ કરવામાં આવી છે, ત્યારે હાલ અત્યારે વધુ એક માહિતી પણ સામે આવી રહી છે કે કાનબાની ધરપકડ કરવામાં આવી છે। ભાવનગરના વિક્ટોરિયા પ્રાઇમમાં ઓફિસ આવેલી છે કે જ્યાં મુલાકાત કરવામાં આવી હતી। આ જ ઓફિસમાં પૈસાની લેતી દેતીના આરોપ થયા હતા। સંવાદદાતા નીતિન ફોનલાઇનથી જોડાઈ ચૂક્યા છે, જે નીતિન, ઓફિસમાં લેતી દેતી થઈ હોવાનો આક્ષેપ છે, અત્યારે પોલીસની કાર્યવાહી કેટલે પહોંચી છે, શું વધારે માહિતી? જે ચોક્કસ વાત કરીએ તો જે જ્યાં ડમીકાંડ છે તેની જે મીટિંગો યુવરાજસિંહ દ્વારા યોજવામાં આવતી હતી, તેવા કંઈક એવા સૂત્રોમાંથી સમાચારો મળી રહ્યા છે કે કાળિયાબીડ વિસ્તારમાં પાણીની ટાંકી પાસે જે આવેલું છે વિક્ટોરિયા પ્રાઇમ, ત્યાં તેમના રિલેટિવની ઓફિસ છે અને ત્યાંથી યુવરાજસિંહ છે તે પોતે ઓપરેટિંગ કરતા હોય તેવું અત્યારે સામે આવી રહ્યું છે। અને હાલ જે ડમી વિદ્યાર્થીઓના જે નામ ન બોલો અને પૈસાની જે વાત છે તેને લઈને જે ઉલ્લેખ કરવા મળ્યો છે, જે આક્ષેપો થઈ રહ્યા છે તે અંગેની એવું કહેવાઈ રહ્યું છે કે આ જે તેમના શાળાની જે ઓફિસો છે ત્યાં આગળ મીટિંગો થતી હતી અને ત્યાંથી આ કો ઓપરેટ કરવામાં આવતું હતું। જી નીતિન, તો આ ઓફિસમાં કેટલી મીટિંગો કરવામાં આવી હતી, શું તેને લઈને કોઈ માહિતી સામે આવી છે ખરી? જી, જયારે ભાવનગરમાં પણ તેમના રિલેટિવ રહેતા હોય અને તેઓ ભાવનગર અવારનવાર આવતા હોય ત્યારે એવું સ્પષ્ટ નથી થઈ શક્યું, પરંતુ તેમના સાસરિયા પક્ષની ત્યાં ઓફિસ હોય છે એટલે બટ નેચર છે કે તેઓ ત્યાં જતા હોય છે,
અને ગુપ્ત રીતનામાં મીટિંગો થતી હોય છે, એટલે એવું કોઈ સામે નથી એવું કે તેઓએ જે કેટલી વાર મીટિંગ કરી. પરંતુ જયારે જયારે યુવરાજ સિંહ પોતે ભાવનગર આવતો હોય છે ત્યારે અચૂકતા રહેતા હોય છે, અને ઘણીવાર મીડિયાને પણ બાઈટ આજ આ બિલ્ડિંગના માધ્યમમાં આ ઓફિસના માધ્યમથી બાઈટો આપવામાં આવેલી છે. જી જીનીતિન, તો અન્ય કોઈ ઓફિસ પણ સામે આવી શકે છે કે જ્યાં આ પ્રકારની મીટિંગ થતી હોય, પૈસાની લેતી દેતી ના આક્ષેપો પણ આ મીટિંગમાં થયા છે અને આ ઓફિસમાં પૈસાની લેતી દેતી થઈ હોય તેવા આરોપો છે? ચોક્કસ વાત કરીએ તો સમગ્ર મામલો છે ત્યારે તેમના જે શાળા છે તેમને સુરતથી ઝડપી લેવામાં આવ્યા છે અને હાલ તેઓને ભાવનગર લાવવામાં આવી રહ્યા છે. ત્યારે બંનેને ક્રોસ વેરિફિકેશનમાં પૂછવામાં આવશે અને અન્ય બે જે આરોપી છે, જે ઘનશ્યામ લાધવા અને બિપિન ત્રિવેદી, તે પણ પોલીસે હાથ વેતમાં જ છે પોલીસ પાસે. એટલે સમગ્ર લોકોને બેસાડી અને જે ક્રોસ વેરિફિકેશન કરશે પોલીસ, ત્યારે હજી પણ બીજા ખુલાસાઓ થશે તેવું ચોક્કસ માની શકાય. જીનીતિન, તો કાનભા ગોહિલની પણ ધરપકડ થઈ ચૂકી છે, તેને લઈને શું વધારે માહિતી છે? કાનભાની ધરપકડ થઈ ગઈ છે અને સીટની ટીમ દ્વારા જે સુરતથી ધરપકડ કરવામાં આવી છે ત્યારે તેઓને અત્યારે ભાવનગર લાવવામાં આવી રહ્યા છે. એસઓજીની ટીમ છે તે અત્યારે સુરતથી લગભગ ઘણો સમય થયો છે નીકળી ગઈ છે અને બની શકે કે સાંજ સુધી જે આ જે કાનભા છે તેને ભાવનગર એસઓટી જે સીટની ટીમ છે એસઓજીની ઓફિસે ત્યાં તેમને રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ અન્ય બે જે આરોપી જે છે તે લોકોને બેસાડીને ક્રોસ વેરિફિકેશન કરાશે. અને સમગ્ર મામલામાં જયારે 40 લોકોની ઉપર ફરિયાદ દાખલ થઈ છે અને જે 14 લોકો ઝડપાયેલા છે તેની સાથે પણ ક્રોસ વેરિફિકેશનના સવાલો કરવામાં આવશે અને હજુ પણ આમાંથી ઘણા ખુલાસા થઈ શકે છે અને ખુલાસા બાદ એવું પણ શક્ય છે કે પોલીસ દ્વારા મોડી સાંજે પ્રેસ કોન્ફરન્સ યોજી અને અપડેટ આપી શકે. જી નીતિન, સમગ્ર માહિતી બદલ આભાર. તો આ મિતાનશી નામની તે જ ઓફિસ છે કે જ્યાં પૈસાની લેવડ દેવડ માટે મીટિંગ કરી હતી, જેમાં યુવરાજસિંહના બંને શાળા અને અન્ય ડમી વિદ્યાર્થીઓના નામ ન ખુલવા પૈસાની માંગ કરવામાં આવી હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આગળ